હેલો ફ્રેન્ડ્સ. સ્નોરિંગ, નસકોરા કે ખરાટા, આપણા ગુજરાતીમાં એવું કહેવાય છે કે સ્નોરિંગ એ ડીપ સ્લીપ અથવા તો બહુ સારી ઊંઘની નિશાની છે. પણ આ વાત કેટલી હદ સુધી સાચી છે? અને શું સ્નોરિંગ એ કોઈ બીમારીનું લક્ષણ છે કે જે કોઈ બીમારીની તરફ નિશાની કરી રહ્યું છે? હું ડૉક્ટર હાર્દિક શાહ, ફેફસાના રોગોનો નિષ્ણાત, આદિત્યરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વર્ક કરી રહ્યો છું. અને આજે હું આપની સાથે સ્નોરિંગ અને તેને સાથે એસોસિએટેડ કન્ડિશન રોગ સ્લીપ એપનિયાની વિસ્તૃત માહિતી આપવા જઈ રહ્યો છું. શું સ્લીપ એપનિયા કોઈ એક ડેન્જરસ બીમારી છે? શું સેફ સ્લીપ એપનિયાની ટ્રીટમેન્ટ નથી? આવો ઘણા પ્રશ્ન પેશન્ટો પૂછતા હોય છે. તો આના જવાબમાં છે કે સ્લીપ એપનિયા પોતે ગંભીર બીમારી નથી, પણ જો એને સમયસર સારવાર કરવામાં ના આવે અને એને જો આપણે આઈડેન્ટિફાઈ ના કરીએ તો એના જે લક્ષણો અને એને આઉટકમ્સ છે તે ઘણી વખત ડેન્જરસ હોઈ શકે. દાખલા તરીકે પેશન્ટને જ્યારે દિવસ દરમિયાન ઊંઘ આવતી હોય તેવા સિચ્યુએશનમાં જો પેશન્ટ ડ્રાઇવિંગ કરી રહ્યા હોય, ઘણા લોકો એરક્રાફ્ટ ડ્રાઈવ કરતા હોય છે, ઘણા લોકો બસ અને વ્હીકલ્સ ડ્રાઈવ કરતા હોય છે, આ સિચ્યુએશનમાં ગંભીર અકસ્માત થવાનો પણ ભય રહે છે. અને દુનિયામાં એવા ડેટા પણ છે કે આ ટાઈપની બીમારીને લીધે એક્સિડન્ટ થવાના ઉદાહરણો પણ જોવા મળે છે. આ ઉપરાંત સ્લીપ એપનિયા અમુક પ્રકારના રોગ સાથે બહુ ક્લોઝલી એસોસિએટેડ હોય છે. એનો મતલબ કે ક્લોઝલી સંકળાયેલો છે. અમુક પેશન્ટ કે જેને ઓબેસિટી મતલબ ઓવરવેઇટ હોવું, તે ઉપરાંત હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, રિનલ પ્રોબ્લેમ અથવા તો કિડનીની બીમારી અથવા તો થાઇરોઇડની તકલીફ હોય, તેવા પ્રકારના પેશન્ટોમાં આ સ્લીપ એપનિયા થવું ઘણું કોમન છે. તે ઉપરાંત અમુક ન્યુરોલોજીકલ મગજને લગતા રોગોમાં પણ આ સ્લીપ એપનિયાની બીમારી હોવી પોસિબલ છે. એનો મતલબ કે સ્લીપ એપનિયાના લક્ષણો આ ટાઈપના પેશન્ટોમાં પણ વધારે કોમન જોવા મળે છે. તો સ્લીપ એપનિયાને જો ટાઈમલી ડાયગ્નોસિસ કરવામાં આવે અને જો એનું ટાઈમલી ટ્રીટમેન્ટ કરવામાં આવે તો એ રોગની ટ્રીટમેન્ટ કરી અને એની જે એડવર્સ આઉટકમ મતલબ કે જે એની ગંભીર અને ખરાબ જે આઉટકમ આપણા બોડી પર થતી હોય છે તેને આપણે અટકાવી શકીએ છીએ. અને તેના માટે આપણે અર્લીએસ્ટ આપણા નજીકના પલ્મોનોલોજીસ્ટ ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. કહેવાનો મતલબ એવો થાય કે સ્લીપ એપનિયા એક એવી બીમારી છે જે સાયલન્ટ બીમારી છે. દાખલા તરીકે શુગર, ડાયાબિટીસ, કે જ્યાં સુધી આપણે બ્લડ લઈ અને એનું ટેસ્ટ નથી કરતા ત્યાં સુધી આપણને એ બીમારીનું ચોક્કસ માલુમ નથી પડતું. એવી જ રીતે સ્લીપ એપનિયામાં જ્યાં સુધી આપણે પ્રોપર ડાયગ્નોસિસ ના કરીએ ત્યાં સુધી આપણને એ બીમારી કન્ફર્મ માલુમ નથી પડતી. આવા પેશન્ટોની માટે આદિત્યરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ડિપાર્ટમેન્ટ ઓફ પલ્મોનોલોજીમાં હું અને અમારા પલ્મોનરી ડિપાર્ટમેન્ટ સ્લીપ એપનિયાની ચોક્કસ નિદાન અને તેની સંપૂર્ણ સારવાર આપી શકીએ છીએ. થેન્ક યુ.